સર્વશક્તિમાન આકાશ પર પિતા પ્રભુ તમારો આભાર માનીએ છીએ. અમારી અસીમ દયા અને કૃપા પ્રભુ તમે અમારી પર રાખો છો. અમારી રહેમ નજર તમે અમારી પર રાખો છો. તમારો પ્રેમ પ્રભુ તમે અમારી પર વરસાવો છો. અને પ્રભુ અમારા એક નાના એક અલ્પ વિરામ જેવા એક સપ્તાહ જેવા જીવનમાં પણ પ્રભુ તમે રસ ધરાવો છો. અને પ્રભુ એને લીધે તમે અજાયબ જેવા કાર્યો અમારા જીવનોમાં અને અમારા જીવનો દ્વારા તમે કરતા જાઓ છો. માટે આભાર માનીએ છીએ. આભાર માનીએ છીએ કે એક એવા અજાયબ દેવ કે જે આખી સૃષ્ટિને પોતાના હાથમાં ધરી રાખે છે પ્રભુ, એવા એ દેવ, પરાક્રમી દેવ તમે અમને મળ્યા છો બાપ. અને પ્રભુ તમે એ તમારા કુટુંબમાં અમારો સામેલ કરીને, તમારી વધુ ઓળખ આપીને આજે પ્રભુ અમે દુનિયાના કોઈ બીજા અંધારા કે એવા કોઈ દુનિયાવી માર્ગોમાં ભટકેલા નહીં, પણ અજવાળામાં પ્રભુ તમે અમે તમારા બાળકો બન્યા છે. એના માટે કેવળ તમને અને તમને પ્રભુ અમે જશ આપીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. અને પ્રભુ અહીં બેઠેલી એક વ્યક્તિ જે અત્યાર સુધીની મિટિંગ્સમાં આવ્યા છે, એ વ્યક્તિઓને આજે જેઓ આવી રહ્યા છે અને આવનાર દિવસોમાં આવનાર પ્રભુ સગડાઓને તમારા હાથમાં અમે સોંપીએ છીએ. અમે જાણીએ છીએ કે પ્રભુ દરેકની સાથે તમે વાત કરો છો. તમારા વચન પ્રમાણે તમારું વચન જે એક હૃદયમાં અને જે એક દિશામાં જાય છે ત્યાંથી કદી ખાલી પાછું પડતું નથી. એટલે જ્યાં જ્યાં એ વચન ગયું છે પ્રભુ, જે હૃદયોમાં અને જે કાન પર એ તમારા શબ્દો પડ્યા છે પ્રભુ, એના 100 ગણા ફળ તમારા રાજ્યની વૃદ્ધિને માટે આવે. અને આવનાર દિવસોમાં પ્રભુ આ મંડળીને, આ સમાજમાં પ્રભુ અને પર્સનલ એક અંગત જીવનમાં પ્રભુ ફેર પડતો જાય એવું અમે ખાસ માંગીએ છીએ. આજના દિવસને માટે પણ અમે એ પ્રાર્થના કરીએ છીએ. તમારો આશીર્વાદ અમ પર વરસાવો. તમારા સેવક બિશપ અનિલને પ્રભુ તમે તમારા આશીર્વાદથી ભરપૂર કરો. અને પ્રભુ જ્યારે તેઓ તમારું વચન લાવે ત્યારે પ્રભુ જે પવિત્ર આત્મા એમના દ્વારા જે બોલવા માંગે છે એ અમે સાંભળી અને એમ પ્રભુ તમારા સંદેશાને લઈને અમે અમારા જીવનને આગળ વધારીએ એવું તમે થવા દેજો. ફરીથી પ્રભુ આજના દિવસનો અહીંયાની મંડળીના માટેનો અને જ્યાં જ્યાં જુદી જુદી જગ્યાએ જે મંડળીઓમાં પ્રભુ આજે મિટિંગ્સ થઈ રહી છે, જુદા જુદા વક્તાઓ જ્યાં જ્યાં બોલી રહ્યા છે પ્રભુ, એ સગળી વાતોને અમે તમારા હાથમાં સોંપીએ છીએ. બિકોઝ યુ આર ઓમની પ્રેઝન્ટ લોર્ડ. તમે દરેક જગ્યાએ હાજર છો. જેમ તમે અમારી સાથે અહીંયા છો એમ દુનિયાના હરેક ખૂણામાં જ્યાં જ્યાં તમારું નામ લેવાઈ રહ્યું છે ત્યાં તમે હાજર છો. માટે એ તમારી હાજરીનો અનુભવ પ્રત્યેક તમારા બાળકો કરે એ અમે ખાસ પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ. માટે સાંભળો અને અમારી પ્રાર્થના વિનંતીનો સ્વીકાર કરો. આમેન. હવે પ્રભુ ઈસુના નામમાં તમારો આવકાર કરીએ છીએ. Welcome everyone, and I will invite choir to lead us in a few songs. આપણા આજના જે સ્પેશિયલ સોંગ્સ છે એ તો આપણે ગઈએ, અને જો એના ઉપરાંત આપણે હમણાં જે એક બે ગીતો ગાયા એને વચ્ચેની જે એક બે કડીઓ આપણે સ્કીપ કરી, we can sing those. Let's see. Come up here if you can. આપણે આજે ખાસ અહીંયા હમણાં ગાયું ફરી ગયું 306 નંબરનું હમણાં જે ગીત ગાયું. અને એના પહેલા કયું આપણે ગાયું હતું શિલાંજી? તમે કયું કહ્યું હતું? 198 ના બી બાકીના જે બે પકડા છે કહીશું. 306 માં આપણે સેકન્ડ અને થર્ડ વર્સ કહીશું. પહેલી તો તે અને પછી બીજો નથી. 306 અને પછી 198. And then we'll sing our song for our special occasion.
Okay, sorry, abrupt stop, but sorry about that. We'll sing 198, કારણ કે જે ફકરા આપણે બાકી રાખેલા, we want to give them justice. So we'll sing 2 and 3. આવ હે દાતા, એ 198 છે, એનો બીજો ને ત્રીજો ફકરા આપણે દઈશું. Ahí está. Ahí está. કોઈ વાંધો નહીં જેમ ભરત મુક્તો દઈ છે એવું છે Please. કોઈ વાંધો નહીં. Thank you. All right, just move them there. Okay, sure. Okay. All right.
ભજન સંગ્રહમાં ગીત નંબર 342 છે. પ્રાણ મેં મારો દીધો. પ્રાણ મેં મારો દીધો. પ્રાણ ભજન સંગ્રહમાં
થીમ સોંગની કોપી બધા પાસે હોય અને ના હોય તો હાથ ઊંચો કરશો તો પાછળ છે આપવામાં આવશે. કોઈ આગળ પાછળ બેન્ચ પર અને આપણે ઊભા થઈશું. આ ગીત દરમિયાન આપણે આપણા જીવન પ્રભુની આગળ લાવીએ છીએ. રોજ આ ગીત આપણે પ્રભુની આગળ એક એકરાર તરીકે કહીએ છીએ. મેં પાપી હું પ્રભુ હાથ ઊંચો કર્યું તો કાપી દીધી હતી. Hare
વાંચન કરો જોઈએ પહેલા આ થોડી રેગ્યુલર અનાઉન્સમેન્ટ્સ વી ઓલવેઝ ડુ લાઈક રિયલી બ્રીફ કારણ કે કાલે આપણે હસતા હતા એવું સેમ પ્લેસ સેમ થિંગ અને છેલ્લું શું ઉમેરેલું Different food. ડિફરન્ટ ફૂડ Okay, so I think it is different food. So announcement may be કહી દઉં કે every day there is food from different people. That is where the different food comes from. અને ફરીથી બધા ફેમિલીઝનો આભાર માનું છું કે આ વ્યવસ્થામાં જે રીતે મદદરૂપ થાય છે ઈશ્વરની રાજ્યની વૃદ્ધિને માટે જે રીતે લોકો વપરાય છે એ જોતા ખરેખર એક આનંદ અનુભવ થાય છે ઉત્તેજન પામીએ છીએ એના માટે થેન્ક યુ વેરી મચ અગેન કાલે બી આપણે 7 વાગે મળીશું પણ કાલે આપણે પાછા ચેપલમાં મૂવ થઈશું આજે એમની પ્રેક્ટિસ ચાલે છે ક્વાયરની એટલે વી આર સિટિંગ હિયર અને કાલે 6:30 વાગે પ્રેયર ગ્રુપ બેસે ત્યાં 7 વાગે આપણી મીટિંગ ચાલુ થશે અને સેમ થિંગ વિલ બી સેટરડે અને ધેન ઈસ્ટર સર્વિસ ઇઝ એટ 11 સવારે 11 વાગે ઈસ્ટરની સર્વિસ અને એ દિવસે કેટર્ડ લંચ છે it's $10 per person and children under 5 are free. Those are the brief announcements I have. And tomorrow and Easter also, because Easter being the first Sunday and Kala of course Good Friday. Thank you. Holy Communion લેવામાં આવશે પ્રભુ ભોજન એટલે એની ક્રિયાને માટે આપણે ખરેખર પ્રાર્થના સહિત આપણી જાતોને તૈયાર કરીને આવીએ એવી મારી પ્રાર્થના છે અને I know you guys understand એનું જે વેલ્યુ છે એનું જે મૂલ્ય છે સમજીને ખરા અર્થમાં આપણે પ્રભુની આગળ એમનું શરીર એમનું લોહી જે એમણે વેવડાવ્યું એમનું શરીર ભાંગ્યું એના માટે આપણે તૈયાર થઈને આવીએ સો યસ અને ઇટ મે બી a little different format because of that કાલે થોડું કદાચ સર્વિસનું જુદું થાય પણ because of that also એના સિવાય કોઈ બીજી અનાઉન્સમેન્ટ્સ એનીથિંગ કોઈ ન્યૂઝ આજના લગતા કોઈ ગુડ ન્યૂઝ ઈશ્વરનો અમે આભાર માનીએ છીએ કે જુદી જુદી જગ્યાએથી અમે આવતા હતા અમે લોકો તો એક જગ્યાએથી આવતા હતા પણ બધા જુદી જુદી જગ્યાએથી આવ્યા છે અને અમે લોકો આજે જોતા હતા આજે બીકોઝ વી આર અ ટાઈમ કન્સ્ટ્રેન્ટ અમે લોકો ટ્રાફિકનું મેપ જોતું હતું આમાં તો બધું લાલ જ દેખાય મેં કહું આજે નથી પહોંચવાના આપણે લાલ ઇઝ ઇટ બીકોઝ એક્સિડન્ટ્સ એવરી પ્લેસ ધેર વોઝ એક્સિડન્ટ પણ somehow God guided us through અને થેન્ક ગોડ ફોર ટેકનોલોજી રાઈટ ઈશ્વરનો આભાર માનીએ કે એમના ટેકનોલોજી દ્વારા અમને એ દેખાડ્યું કે કયો ફ્રીવે નહીં લેવાનો એટલે અમને સારું પડ્યું અને પ્રભુના વચનોમાં બી એવું જ કંઈક છે રાઈટ કયો માર્ગ નહીં લેવાનો કે કયો લેવાનો સો થેન્ક ગોડ ફોર દેટ કે અમે આવી શક્યા ટાઈમસર અને એ બધાનું એ રીતે હું આભાર માનું છું કે સમય સાચવીને તમે લોકો કાયમ આવો છો અનિલભાઈ આનો બિશપ અનિલ આપણા માટે એ પ્રાર્થના કરે છે પણ એ આભાર બી માને છે કે બિઝી સ્કેડ્યુલ્સ હોવા છતાં આપણે બધા એમને સાંભળવા આવી શકીએ છીએ ઇટ ઇઝ ઓલ્સો વોર્મિંગ હાર્ટ વોર્મિંગ એમના માટે રાઈટ સો તમે બધા એમને પણ આશીર્વાદ થાવ છો એના માટે તમારા સર્વનો આભાર ઓકે સો આઈ થિંક એ સાથે that is all my announcements અને ખાસ પરિમલભાઈને અને એવા બીજા જે વક્તાઓ છે આપણે ત્યાં બિશપ અનિલ છે એમ જુદી જુદી જગ્યાએ પ્રભુના વચનો જ્યાં લાવી રહ્યા છે એ સગળાને આપણે પ્રભુની આગળ લાવીએ અને અજાયબ જેવું કામ થાય શરૂઆતમાં આપણે પ્રાર્થના એમ કરી એ પ્રમાણે કે 100 ગણા ફળો એક સાંભળનાર વ્યક્તિમાંથી આવે તો મલ્ટિપ્લિકેશન બહુ કમ્પાઉન્ડિંગ રાઈટ ઇફેક્ટ સો એ એવું થાય તો બહુ સારું એવી અમારી પ્રાર્થના છે ઓકે પ્રભુનું વચન આજનું છે લુકનો 22મો અધ્યાય 7 થી 23 કલમ Luke 22 chapter 22 verses 7 to 23 અને આપણે સાથે સાથે બધા વાંચીશું આપણે ઊભા થઈએ that will be good why don't we stand up
for receiving God's word. અને ઊભા થવો છો તારે એક કરજો કે move to the left. If everybody can move whatever empty spaces they see on the left, that will be great. તો જે આવી રહ્યા છે પેલી બાજુથી આવશે તો that will be helpful એ લોકોને જગ્યા પર. ચાલ આપણે જ્યારે ઊભા થયા છે ત્યારે એટલું જરાક કરીએ કે લેફ્ટમાં ખાલી ખુરશી દેખાય તમારા રાઈટમાં સોરી તમે થોડાક જમણી બાજુ જો ખસશો તો બહુ જ આભાર. ઓકે, લુકનો 22મો અધ્યાય અને 7મી કલમથી આપણે સાથે સાથે વાંચીએ 23 કલમ સુધી. ઓકે, બે ખમી રોટલીનો દિવસ આવ્યો કે જેમાં પાસ્કા યજ્ઞ કરવો જોઈએ. તેને પિતરને તથા યોહાનને એમ કહીને મોકલ્યા કે તમે જઈને આપણે સારું પાસ્કા સિદ્ધ કરો કે આપણે તે ખાઈએ. તેઓએ તેને પૂછ્યું કે અમે ક્યાં સિદ્ધ કરીએ, એ વિશે તારી શી ઈચ્છા છે? તેણે તેઓને કહ્યું કે શહેરમાં બેસતા પાણીની ગાગર લઈને જતો એક પુરુષ તમને સામો મળશે. તે જે ઘરમાં જાય ત્યાં તેની પાછળ પાછળ જજો અને દર ઘડીને પૂછજો કે ઉપદેશક તને કહે છે કે મારા શિષ્યોની સાથે હું પાસ્કા ખાઉં, તે ઉતારાની ઓરડી ક્યાં છે? એ તમને સરસામાન સહિત મોટી પેઢી દેખાડશે. ત્યાં તમે તૈયારી કરો. તેઓ ગયા અને જેમ તેણે તેઓને કહ્યું હતું તેમ તેઓને મળ્યું અને તેઓએ પાસ્કા તૈયાર કર્યો. વખત થયો ત્યારે તે બેઠો અને તેની સાથે 12 પ્રેરિતો પણ બેઠા. તેણે તેઓને કહ્યું કે મરણ થયા પહેલા આ પાસ્કા તમારી સાથે ખાવાની મને ઘણી ઈચ્છા છે. કેમ કે હું તમને કહું છું કે દેવના રાજ્યમાં તે પૂરું નહીં થાય ત્યાં લગી હું તે તરફથી ખાવાનો નથી. તેણે પ્યાલો લઈને સ્તુતિ કરીને કહ્યું કે આ લો અને માહોમાં વહેંચો. કેમ કે હું તમને કહું છું કે દેવનું રાજ્ય નહીં આવે ત્યાં સુધી હું હવે પછી દ્રાક્ષાનો રસ પીનાર નથી. પછી તેણે રોટલી લઈને સ્તુતિ કરીને માંગી અને તેઓને આપીને કહ્યું કે આ મારું શરીર છે, તે તમારે સારું આપવામાં આવે છે. મારી યાદગીરીમાં આ કરો. તે જ પ્રમાણે વાળો કર્યા પછી તેણે પ્યાલો લઈને કહ્યું કે આ પ્યાલો તમારે સારું નવો કરાર છે. પણ જુઓ, જે મને પરસ્પરિક રહે છે તેનો હાથ મારી સાથે માણસનો દીકરો ઠરાવ્યા પ્રમાણે જાય છે ખરો, પણ જે તેને પરસ્પરિક કરે છે તે માણસને અફસોસ છે. તેઓ માનવમાં પૂછવા લાગ્યા કે આમાંનો કોણ આ કામ કરવાનો હશે? ત્યાં સુધી ભગવાનના વાંચેલા વચન પર આશીર્વાદ આપો. આપણે બેસી જઈએ. પ્રાર્થના કરીએ. સર્વશક્તિમાન આકાશવાસી પિતા, અમારી જો કેવળ એક જ જો ટૂંકી વિનંતી હોય તો એ છે કે કેવળ તમારી ઈચ્છા, કશું ઓછું નહીં, કશું વધારે નહીં. Just your will, Lord. We want nothing more and nothing less. આજે તમારી ઈચ્છા અહીંયા પૂરી કરવામાં આવે એવો હું માંગીશ. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સાંભળો, માન્ય કરતા. આને વિનંતી કરી કે અમારા આપણા હૃદયોને તૈયાર કરવા માટે જે સ્પેશિયલ ગીત છે રજૂ કરશે, અહીંયા આગળ આવશે અને આજનું જે ગીત છે અમે લોકો પણ જોડાઈ શકો. એ જાણીતું ગીત છે અને એ પછી બિશપ અનિલ સરવંદને વિનંતી કરીશ કે આજનો સંદેશો ભજન સંગ્રહમાં હિન્દી વિભાગમાં 62 નંબરનો છે, Hare
Good to see you all. Appreciate the time you have taken to come here. Where is Tony? He just Okay. have to do something. Anyway, I want to do a little bit of different today. I asked Tony told me to lead the service every day. દરરોજ સર્વિસ લીડ કરવા માટે મને કીધેલા, પરંતુ I requested him, because I lose a lot of my energy and I want to save all energy for preaching the word. એટલે મેં એમને રિક્વેસ્ટ કરી કે તમે જ લીડ કરો, જેથી કરીને મને પૂછું સ્ટ્રેન્થ મળે એ પ્રીચ કરવાને માટે. So that is why I requested him to do the leading. And secondly, today I want to do it a little bit different. I would request Tony to translate so that I will completely speak in English and let him preach in Gujarati. And I think he will appreciate that. Today we will do that. And tomorrow, the Good Friday also we will see what best we can do. But I will definitely keep the time in my mind. Okay? So don't worry about that. And because I want the message to be communicated to you all.
and that is my intention, and I really appreciate your prayer support and everything. Is it all right, Tony? I'm telling that today, word to word, you will need to translate. Okay, if you don't like it, you translate your own, you make your own sermon. So at one time they will make 2 sermons. Yeah? Pray for me first. So લખવાનું તો સારું હતું પણ So, I mean, હમણાં નહીં પછી. દરસ કરો. So, I would appreciate and I really thank Tony for that and be ready to do that. ગઈકાલે તમે લોકો કે ઘણા લોકો તમે કહેતા હતા સિંગરને તમે ગીત ગાઓ એમ you were requesting us. And I think she will sing a song for you. And this is a Kannada song. And I think you have heard this song because I have translated this song into Gujarati. And a very heart-touching song this is. The meaning of the song is, the Lord, you give us a heart of wisdom so that we will count our days. I know our days are numbered, so that then only we will have the heart of wisdom, we get the heart of wisdom. So based on that, this song has been composed, and I have translated it to Gujarati, but I will ask Sylvia to sing that song for you, and then afterwards I will share the word. Is it all right? Okay. Thank you.
Actually, she did not know this song, I just wrote and gave it to her. And Gujarati version did not know, but come to me now, you are welcome. I was coming with prayers. Okay, first pray. Let's pray. Father, we thank you for this blessed evening and the opportunity of coming together, O Lord. And we commit each one of us into our hands, and we want you to speak to our hearts this evening. And especially you give your grace to me and Tony, Lord, as we minister your precious words to your precious people. We invite your holy presence in our midst, and you speak to our hearts. Exalt yourself through Jesus Christ, our Lord, we pray. Amen. God willing, tomorrow, if the Lord leads, probably I might spend some time in prayer for you people, because some of you are asking me to pray for you. And after the worship service, when we close the worship service, and you can leave for the food, and some of you, those who would like to have prayer, and if you can stay back, and I will pray either individually or a family. Sometime I would like to spend tomorrow evening after the service. ઈશ્વર ઈચ્છા છે અને એમની ઈચ્છા પ્રમાણે જો કાલે એવું થઈ શકે કે ઘણા બધા જેમ પ્રાર્થનાની વિનંતી કરાવી છે મારી પાસે, તો જ્યારે જમવાનું ને એવું ચાલતું હોય એ સમય દરમિયાન અને એના પછી બી તમે થોડું રોકાવ તો અનિલભાઈ તમારી સાથે પ્રાર્થના કરવા માંગુ છું. And if you want it, if you come and I'll stay in the chapel and we'll pray for you. તમારી જો ઈચ્છા હોય તો આપણે ત્યાં આગળ સેન્ચ્યુરી અને ચર્ચમાં બેસીને ત્યાં આગળ પ્રાર્થના કરીશું. And before I go further, I preached today's word. I would like to would like to give some more information regarding to one example I cited yesterday. હું આગળ વધારે પ્રીચ કરું આજના જે સબ્જેક્ટ ઉપર, એના પહેલા ગઈકાલે જે એક દાખલો આપેલો એના પર હું થોડું વધારે કહેવા માંગુ છું. For some reason I did not want to give all the details, but anyway, if any of you have any questions after the service, you can talk to me, and definitely I will explain to you. અમુક કારણોસર મારે એ વાત વધારે ડિટેલમાં નથી કહેવી, પણ જ્યારે જ્યારે તમારે એવા કોઈ ક્વેશ્ચન હોય તો સર્વિસ પછી તમે મને આવીને એના વિશે પૂછી શકો. You see, I was giving you an example of excommunication, how it is happening in Goa. ગોવામાં સમાજની બહાર જ્યારે વ્યક્તિને કાઢી મૂકવામાં આવે એના લગતી વાત હું તમને કરી. Because I was narrating you the incident how this blind person after he was healed, he was excommunicated by the society. જે આંધળા માણસની વાત આપણે ગઈકાલે પ્રભુના વચનોમાં વાંચી અને સમાજની બહાર કેવી રીતે મૂકી દેવામાં આવ્યો એની વાત ઉપરથી આ વાત નીકળેલી. And that's how Jesus goes and searches him. અને ઈસુ એને પ્રભુ ઈસુને જઈને શોધી કાઢે છે. And I was trying to tell you that we don't understand, many of us, but excommunicating is a horrible thing, and you will be completely cut off from the society. આપણા મને ઘણા અહીંયા રહીને કદાચ સમજી ના શકે, પણ સમાજની બહાર મૂકી દેવામાં જ્યારે આવે એ બહુ ભયંકર બાબત છે. And let me give you little more detailed information about this family whom I was talking yesterday. જે વ્યક્તિની અને જે ફેમિલીની હું વાત કરતો હતો એના વિશે હું તમને થોડું વધારે જણાવું. It so happened that on one particular weekday, I don't remember which day it was, there was a Brazilian couple worshipping in our church. એ દિવસની જે વાત છે એ દિવસે એમની ભક્તિ સભામાં બ્રાઝિલ કન્ટ્રીનું એક કપલ એમની સાથે ભક્તિ સભામાં હતું. No, it was not during the worship service. They were worshipping, but it was a weekday. વીકડે દરમિયાન બ્રાઝિલિયન જે કપલ હતું એ વર્શિપ કરી રહ્યું હતું. What happened, something was motivating, and that lady told me, Brazilian lady, she married a Goanese. She was telling me that
something was motivating her, go to Methodist church, and that is what prompting her from the inside, and it was a weekday, church was closed, nobody was there. એ બ્રાઝિલિયન જે લેડી હતા એમના અંતરાત્મામાં અને એમના અંદરથી એવો અવાજ ઉઠતો હતો કે જઈને કોઈ મેથોડિસ્ટ ચર્ચને શોધો અને ત્યાં વર્શિપ કરો, ત્યાં જાઓ. Just go, not worship, just go to the Methodist church. મેથોડિસ્ટ ચર્ચમાં ત્યાં જાઓ, એ એના અંતરમાં એ અવાજ. So she said, so then she came to the Methodist church. એટલે આવ્યા એમના મેથોડિસ્ટ ચર્ચમાં, and it was a weekday and no one was there. અને વીકડે હતો એટલે કોઈ ચર્ચમાં હતું નહીં. And this family was there, which family I talked to you yesterday. That family was at the door of the Methodist church and they were searching a church to worship. અને જે ગઈકાલે કપલની જે વાત કરી, એ જે ચર્ચ શોધી રહેલા એ ત્યાં આગળ દરવાજા આગળ હતા. See how the Spirit of the Lord leads. You know in the Old Testament also we see the Spirit of the Lord, sending disciples of Jesus Christ from one place to another place to minister to some people. She did not know that this couple is waiting there, this family is waiting there, but mother and daughter, they were in search of a church and they were standing at the entrance of our Methodist church. તો એ પવિત્ર આત્મા કેવી રીતે એમના શિષ્યોને બી જ્યારે ઉત્તેજન આપે છે અને જુદી જુદી જગ્યાએ જઈને લોકોને જે મિનિસ્ટર જેમની સાથે પ્રભુની વાત કરવાનું એવી રીતે જે દોડતા હતા, એ જ પ્રમાણે એ મધર અને ડોટર એ ત્યાં આગળ એ ચર્ચની શોધમાં ત્યાં બહાર. So then they encountered, they spoke to each other. અને એ લોકોનો એકબીજાની સાથેનો વ્યવહાર થયો, એમણે એકબીજાની સાથે વાત And કરી. this Brazilian lady took this family to their house, to her house. બ્રાઝિલિયન લેડી હતી, આ વ્યક્તિઓને એમના ઘરે લઈ ગયા. And then she asked, she gave all the information. That's how this family started coming to our church. અને એમણે બધી જ ઇન્ફોર્મેશન આપી, એટલે આ જે કપલ હતું, જે ફેમિલી હતું, એમના ચર્ચમાં આવતું હતું. So this family, what happened was the entire village, they excommunicated this family, and they cut the water pipe, they cut the electricity, and at last they left that place. They have property, but they rented a place in Madgaon and started living in Madgaon. એટલે એ જે ફેમિલી હતું એમને ઇલેક્ટ્રિસિટી કાપી નાખવામાં આવી, એમનું પાણીનું કનેક્શન કાપી નાખવામાં આવ્યું, અને પછી એ ફેમિલી આખરે ત્યાંથી થાકી કંટાળીને મડગાંવમાં આવીને રહેવા માંડી. See, I'm trying to tell you that, friends, there are people, they go through a lot. એ જે આપણે આવી રીતના જે લોકો હોય છે બહુ જ મુશ્કેલ ભરી પરિસ્થિતિમાં પસાર થાય. And we are in a very comfort zone. આપણે બહુ આરામદાયક સ્થિતિમાં. But the people, those who come from various backgrounds, I just gave one example, but I have so many examples like that. So many people, they are in touch with me, coming from Hindu background, coming from Catholics, coming from different religions, the sufferings and what they have been going through. જુદા જુદા જે બેકગ્રાઉન્ડ છે, જુદા જુદા ધર્મોમાંથી જ્યારે તેઓ ખ્રિસ્તી ધર્મ તરફ વળે છે, ત્યારે એ લોકોની ઘણી બધી આવી વાતો છે, ઘણા બધા દાખલાઓ એમની પાસે છે. And so that's what I wanted to tell you. એ મારે તમને કાલે કહેવું. And this whole week, my whole goal is for you all to lift up your eyes and see, what Jesus is doing and on the cross. મારો જે સંદેશાનો જે ધ્યેય છે એ છે કે તમારી આંખો ઊંચી કરો અને જુઓ કે પ્રભુ ઈસુ વધસ્તંભ ઉપર શું કરી રહ્યા છે. And the very fact that I told you, the very fact that David is saying, I lift up my eyes. When we say I lift up my eyes, means already we have fallen in the valley and we are desperate and we are helpless and we are looking for some help. ત્યારે દાઉદ રાજા એવું કહે છે કે હું મારી આંખો ઊંચી કરીને જોઉં છું, ત્યારે એનો મતલબ એ કે તમે ઓલરેડી ખીણમાં છો, તમે ઓલરેડી નીચે પડી ગયા છો અને તમારે ઉપર જોવાની જરૂર છે. So it is a high time for all of us to understand this and lift our eyes and see what the Lord has done to us. એટલે એ સમય આવી ગયો છે કે જ્યારે આપણે જોઈએ કે આપણે જ્યાં પડી ગયા છે ત્યાંથી આપણે જોઈએ આંખો ઊંચી કરીને પ્રભુ આપણા માટે શું કરી રહ્યા છે. And this is, I really appreciate our community and the entire Christian committees. Many of you are fasting, you are praying, and you are meditating, and may God bless all the things what you have been doing. અને મેં જોઈ રહ્યા છે કે આપણા કમિટીમાં આપણી સમાજના ઘણા બધા સભ્યો ઉપવાસ સહિત પ્રભુના વચનોમાં પ્રાર્થનામાં રહે છે, અને એમની એવી પ્રાર્થના છે કે તમ સર્વને ઈશ્વર આશીર્વાદ આપે. This is, let me tell you, friends, this is not the season of living. આ જે ઋતુ જીવવા માટેનો એ સમય નથી. આ જે સમય છે એ જીવવાનો સમય. No, this is not the season of leaving something. This is the season of putting something. Living. કશું છોડી દેવાનો સમય નથી, કશું લેવાનો સમય. This is not, this is something to put on. કશું પહેરી લેવાનો સમય. In Romans, we see it is mentioned very clearly. It says that the hour has come
અને રોમિયોના પત્રમાં કહે છે કે એ સમય આવી ચૂક્યો છે. And wake up from your sleep તમારી નિંદ્રામાંથી તમે જાગૃત થાઓ and put on Jesus Christ. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તને પહેરી લો. So this is the season of putting on Jesus Christ. અને આ જે સમય છે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તને પહેરી લેવાનો સમય છે. And this is, this is, unless and until we do that, I'll tell you friends, we will not understand what He has done for us. જ્યાં સુધી તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પહેરી નહીં લો ત્યાં સુધી તમે નહીં સમજી શકો કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા માટે શું કરી ગયા અને શું કરવા માંગે છે. So, in John's Gospel, we read it very clearly. It says that, Father, the hour has come, Jesus says. યોહાનની સુવાર્તામાં આપણે જાણીએ છીએ અને વાંચીએ છીએ એ પ્રમાણે પ્રભુ ઈસુ કહે છે કે એ સમય આવી ગયો છે બાપ. And you must know that Jesus was acting, Jesus was moving, doing everything according to time. આપણે જાણીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમના નિર્ધારિત સમય પ્રમાણે સગળી બાબતો કરી રહ્યા. And He was never too early and never too late. એ કદી મોડા નથી પડતા એ કદી વહેલા નથી. So I want to tell you that the God's divine time had come and Jesus was moving according to His time. અને જે દૈવી સમય એમનો હતો એ પ્રમાણે એ સમયમાં આવી ચૂક્યા હતા અને એ સમય આવી રહ્યો છે. That is why all through we see when He did miracles, He kept on telling people, don't tell anybody, keep it secret, don't tell anybody, He said. જ્યારે જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે ચમત્કારો કર્યા ત્યારે કાયમ લોકોને કહેતા હતા કે હમણાં કોઈને કહેતા નહીં, હજી કોઈને કહેતા નહીં. But we saw on the Palm Sunday when He entered, when the religious authorities are asking Him to ask your disciples to shut their mouth, He said, if they shout, the stones will shout now. આપણે પાસ્કા પર્વના દિવસે જોયું કે જ્યારે પેલા ફરોશીઓ એમને કહ્યું કે તારા શિષ્યોને શાંત કર, ત્યારે પ્રભુએ કહ્યું કે જો એ લોકો શાંત રહેશે તો પથરા પોકારી ઉઠશે. And because His time had come, કારણ કે એમનો સમય આવી ગયો. so that was God's divine time. અને એ ઈશ્વરનો દૈવી સમય હતો. So that is why, my friends, I want to tell you, it is a high time for us to understand the time. અને આપણા માટે બહુ અગત્યની વાત છે અને અગત્યનો સમય છે કે આપણે દેવનો એ સમય સમજી શકીએ. So in India, I tell my community, my people that it is a very crucial time. I want all of you to understand what we have been going through. એટલે ઇન્ડિયામાં જે એમના સભાજનો છે, એમના જે લોકો જેમને લીડ કરે છે, એમને કાયમ કહેતા હોય છે કે બહુ જ અગત્યની વાત છે કે તમે સમજો કે હવે આ કયો સમય આવી ગયો છે. Because the situation in India is a little bit different now. જે ઇન્ડિયાની અત્યારે જે પરિસ્થિતિ છે હજી બહુ જુદી છે. And we have so many infights, and if we continue to have infights, and we will drain all our energy, and we will become direct victim to outsiders. અંદર જે ઝઘડાઓ થાય છે, અંદર જે ટંટા ફસાદ છે, એમાં જ્યારે આપણે શક્તિ વેડફીએ છીએ ત્યારે બહારની શક્તિઓને આપણે વધારે જોરાવતા. See, people of Issachar, they all went for war as one man. People of Issachar, એમના લોકો, they went to war as one man. એ જ્યારે તેઓ લડાઈમાં જાય છે ત્યારે એક વ્યક્તિ તરીકે જાય છે, એક પર્સન. All with one agenda. એક જ એમનો ધ્યેય હતો. They set aside all their differences. એમના બધા જ મતભેદો એમણે ભૂલાવી દીધા. Because they understood the time. કારણ કે એ લોકો સમયને સમજી શકે. That's why they all went together. એટલે તેઓ જોડે ગયા. That's why they all were united together. તેઓ એકબીજાની સાથે એકતામાં થઈને જોડાયા. So that time has come. અને એ સમય આવી ગયો છે. And I'm sure that you all will understand and you will move forward. અને મને ખાતરી છે કે તમે બધા સમજશો અને એ પ્રમાણે આગળ વધશો. And this evening, friends, I would like to share something with regarding to the night Jesus arrested was. તમારી સાથે આજે રાત્રે હું એ શેર કરવા માંગુ છું કે જે રાતે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પકડાવી દેવામાં આવ્યા એ દિવસે શું થયું. And today is Maundy Thursday. આજે ભલો ગુરુવાર છે. And Maundy Thursday, of course in India today they are all getting ready to go to Good Friday service. And Maundy Thursday, two very important incidents took place. આ ગુરુવારનો જે દિવસ છે એ બહુ જ અગત્યની બે બાબતો એ દિવસમાં બની. આજે તો ઇન્ડિયામાં તો ઓલરેડી ગુડ ફ્રાઈડે સમય આવી ગયો. One is washing the feet of disciples. એક તો શિષ્યોના પગ ધોવાના. And second one is Jesus, He instituted the Holy Communion. અને પ્રભુ ભોજનની ક્રિયાને પ્રભુ ઈસુએ સ્થાપિત કરી. And these two incidents, it took place on Maundy Thursday. આ જે બે બાબતો એ ગુરુવારના દિવસે બની. And the word Maundy comes from Latin word. Maundy જે શબ્દ છે એક લેટિન ભાષામાંથી આવે છે. And the meaning of that Maundy is command. અને એનો જે મીનિંગ છે એ જે છે એક આજ્ઞા. So there is a command. એક આપણા માટેની આજ્ઞા છે. Do this in remembrance of me. મારી યાદગીરીમાં તમે આટલું કરો. So the commandment is given to us. આપણને એક આજ્ઞા આપવામાં આવી છે. And we need to follow that commandment. અને એ આપણે પાળવાની જરૂર છે. So that is the meaning of Maundy.
અને એ માંડી એટલે કે ગુરુવારનો એ મીનિંગ છે. So Jesus has given us a commandment to do, to remember what he has done. So that is how he took the bread and he broke it and he gave it to his disciples. Likewise, he took the cup and he told them, this is the covenant of this is the new blood of the new covenant. અને એ જ રીતે એ પ્રમાણે પ્રભુ ઈસુએ આપણને આજ્ઞા આપી છે કે જ્યારે એમને રોટલી ભાંગી અને એમના શિષ્યોને આપી અને એ પ્રમાણે એમણે પ્યાલો લઈ અને શિષ્યોને આપીને કહ્યું કે આ મારું શરીર અને આ મારું રક્ત. So my friends, you need to understand there is a form and also there is a meaning attached to the form. એટલે એક બાબત એ છે કે એક વસ્તુ જે છે તમારી આગળ પણ એ વસ્તુની પાછળનો એક મર્મ એક કઈ બાબત એનો મીનિંગ છે ખાસ. See, for example, when we give baptism, we take water. જ્યારે આપણે બાપ્તિસ્મા આપીએ છીએ ત્યારે આપણે પાણી લઈએ છીએ. And when we give communion, we take the elements like wafers and we take the grape juice or wine. જ્યારે આપણે પ્રભુ ભોજન આપીએ છીએ ત્યારે બ્રેડ અને ગ્રેપ જ્યુસ લઈએ છીએ. So the wafer is a form. એટલે એ જે બ્રેડ છે એ એક જાતનું એક વસ્તુ છે. And then we have to attach the meaning to it. આપણે એની સાથે એક ખાસ મર્મને જોડવાનો છે. And if you need to attach the right meaning. અને એનો ખરો મર્મ એની સાથે જોડવાનો And છે. if you attach the wrong meaning, then it will not have it won't make any difference in your life. જો તમે એની જોડે ખોટો મીનિંગ અટેચ કરશો, ખોટો મર્મ એ બ્રેડની સાથે જો તમે લેશો તો પછી તમારા લાઈફમાં એ ખરો So મીનિંગ please આવે. don't do anything for the sake of doing it. ખાલી કરવા ખાતર તમે કશું ના કરો. You need to know, you need to understand what it stands for and what is the meaning of what you have been doing. એ સમજવાની બહુ જરૂર છે જ્યારે આપણે કશું કરીએ ત્યારે કે એની પાછળ શું મર્મ રહેલો છે, એનો ખરો શું અર્થ છે. Blindly don't follow the things. આંધળા બનીને એની પાછળ ના જશો. And it won't make any difference in your lives. અથવા તમારે એ જો એવું કરશો તો કોઈ ફેર નહીં પડે તમારા See, જીવનમાં. once in Bangalore, I received a phone call. બેંગ્લોરમાં એક વખત એમને ફોન આવ્યો And one of my church member, she called me and he said, Pastor, please come very soon. My mother is telling that she is going to die. You bring the Holy Communion. She insisted me. એણે કહ્યું કે પાસ્ટર તમે જલ્દી મારા ઘરે આવો, મારા માતા મરણ પથારીએ છે અને એમને પ્રભુ ભોજન લેવાની જરૂર છે. And my mother is telling that she is going to die. અને મારા મા મને કહી રહ્યા છે કે મરી જવાની તૈયારીમાં છે. So please come soon. જલ્દી આવો. So then, I thought, she must be very serious, and I called my driver and took all the elements, and then I rushed. It was quite a distance in Bangalore. રાઈટ. એટલે પાદરી સાહેબને એવું લાગ્યું કે ખરેખર કોઈ એન્ડ સમય છે, એમનો મરણનો સમય અને બહુ અર્જન્ટ લાગે છે, એટલે એમણે એમના ડ્રાઈવરને તૈયાર કરી બધી વસ્તુઓ છે એની પ્રભુજીની તૈયારી કરી અને ખાસું ડિસ્ટન્સ પણ ગયા. So when I went into the house, she is telling, please give me communion, please give me communion. જ્યારે તેઓ ઘરમાં ગયા ત્યારે એમને કહ્યું કે મને જલ્દી પ્રભુ ભોજન આપો, મને જલ્દી પ્રભુ ભોજન આપો. I said, why are you hurrying? What is happening? એમણે કહ્યું કે ભાઈ કેમ તું ઉતાવળ કરે છે, કેમ શું થઈ રહ્યું છે? No, I might die. તો હું કદાચ મરી જઈશ. Then I said, you die. એમણે કહ્યું કે તો જાઓ. I was very blunt. I said, okay, you want to die, you die, I said. એમણે કહ્યું કે એમણે બહુ સ્ટ્રેટ ફોરવર્ડ રીતે એમણે કહ્યું કે તમારે મરી જવું હોય તો મરી જાઓ. Then she looked at my face. She stared at my face. What she said. So I said, you want to die, no, you don't want to live and die, I said. અને એમણે એમના મોં સામે જોઈને કહ્યું કે આ શું તમે કહેવા માંગો છો? એટલે એમણે એવું કહ્યું પાદરી સાહેબે કે તમારે મરવું જ છે તો પછી તો ગો હેડ મરો. So then I told her, sister, do you think that by taking this communion you will enter into heaven? એમણે એવું કહ્યું કે બેન તમને એવું લાગે છે કે જો તમે પ્રભુ વચન લેશો તો તમે સ્વર્ગમાં જશો? I said, you will not. એમણે એવું કહ્યું કે નહીં, તમે નહીં જાઓ. If you don't know the meaning of the communion, what you are taking, it will not make any difference in your life. જો તમે પ્રભુ ભોજનની પાછળનો ખરો અર્થ નહીં સમજો તો પછી તમારા જીવનમાં એનો કોઈ ફેર નહીં પડે. So then I said, do you want to know the meaning? એમણે એવું પૂછ્યું કે શું તને એમનો અર્થ સમજવો છે? She did not know anything about it. એને કોઈ જ ખબર નથી. All she thought was, if I take the communion, I'll go to heaven. એમણે એવું જ વિચાર્યું કે હું પ્રભુ ભોજન લઈશ તો હું સીધી સ્વર્ગમાં જઈશ. Many people, they put Bible under their pillow. ઘણા લોકો બાઇબલને એમના તકિયા નીચે મૂકીને ઊંઘી રહે In છે. the seminary, I used to tell my students, don't put Bible under your pillow. જ્યારે સાહેબ સેમિનારીમાં હતા ત્યારે એ લોકો એમના સ્ટુડન્ટ્સને એવું કહેતા હતા કે બાઇબલની અંદર તમારા તકિયાની નીચે બાઇબલ મૂકવાની જરૂર And નથી. if you die, you will not go to heaven. એવી રીતે જો તમે કદાચ મરી ગયા તો તમે સ્વર્ગમાં નહીં જાઓ. But instead of Bible, you put the receipt book. બાઇબલના બદલે તમે રસીદ બુક ત્યાં મૂકો. And if somebody has given offering at night, you get up and first tear the receipt. કોઈએ તમને જો દાનપણ આપ્યું તો એની રસીદ પહેલા પાડો. And then you will be saved. તો તમે બચશો. That is true. So afterwards, I sat with her and I explained her everything about why Jesus came into this world and communion. I took a long time and I explained her.
એ થયા પછી પાદરી સાહેબે એમને પ્રભુ ઈસુ કેમ આ દુનિયા પર આવ્યા અને કેમ આપણા માટે મરણ પામ્યા એ એમની આખી વાત સમજાવી. Then I asked her question, would you like to accept this Jesus Christ as your Lord and Savior? પછી એમણે એમને સવાલ પૂછ્યો કે શું તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તને તમારા તારનાર તરીકે સ્વીકારવા માંગો છો? And she said yes. પછી એમણે હા પાડી. Then I told her to pray with me. પાદરી સાહેબ એમને કહ્યું મારી સાથે પ્રાર્થના કરો. We finished the prayer. અને પ્રાર્થના પૂરી કરી. Then I gave her communion. અને એમને પ્રભુ વચન આપ્યું. Then I asked her, would you like to die or live? પછી એમણે એમને એવું પૂછ્યું કે શું તમારે જીવવું છે કે મરણ પામવું છે? I want to live, she said. એમનો જવાબ બદલાઈ ગયો કે મારે જીવવું છે. You believe it or not, I don't know at present, but at least after 5 or 6 years later, when I went back, one day after the service, I went to preach in that church. She came and she hugged me. 5-6 વર્ષ પછી જ્યારે સાહેબ ચર્ચમાં પ્રવચન આપવા ગયા, સર્વન આપવા, ત્યારે બહેન આગળ આવીને એમને હગ આપ્યો. And she said, I'm still alive. એમણે કહ્યું કે હું હજી જીવું છું. My friends, the Lord wants all of us to live on the face of this earth. પ્રભુ ઈસુની એવી ઈચ્છા છે કે આપણે આ પૃથ્વી પર જીવીએ. And many of you, you have lost your dear ones, and you have lost all. But you must understand, my friends, that you are living in the land. You are in the land of living, not in the land of dead people. તમારે એ સમજવાની જરૂર છે કે આપણે જે અત્યારે દેશમાં જીવી રહ્યા છે અને જે સ્થિતિમાં જીવી રહ્યા છે એ જીવનના દેશમાં છે, મરણના દેશમાં. And God has a purpose for all of you. અને આપણા દરેક માટે ઈશ્વરનો કોઈ ચોક્કસ હેતુ છે. That is why it is very important to attach the right meaning, and then only the form become very significant and important to us. એટલે જ ઈશ્વરની જે દરેક બાબતો છે એની સાથે આપણે ખરો અર્થ જોડીએ, એની સાથે ખરો મર્મ જ્યારે આપણે જોડીએ તો પછી તમારા જીવનમાં ફેર પડવા માંડશે. See, the Catholic Church, they believe in transubstantiation. That means what they think is, when you take the bread and eat it, it is literally converted after the priest prays, it is literally converted into the flesh and blood of Jesus Christ. It is called a transubstantiation. કેથોલિક ચર્ચ એવું માને છે કે જ્યારે તમે બ્રેડ અને દ્રાક્ષરસ લો છો ત્યારે બ્રેડ ખરેખર પ્રભુ ઈસુના શરીરના માંસ રૂપે અને જે દ્રાક્ષરસ છે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના રક્ત રૂપમાં પલટાઈ જાય છે. Then later on the reformers came like Zwingli and Calvin, and they said it is not a transubstantiation, it is a consubstantiation. They said the elements remain as elements, but the presence of Christ is seen. અને પછી જે લોકો આવ્યા બીજા મોટા પ્રભુના સેવકો ઝ્વિંગલી ને એવા, એ લોકો એવું કહ્યું કે જે બાબતો છે બ્રેડ ને જ્યુસ એ તો એનું જ રહેશે પણ પ્રભુની હાજરી ત્યાં આવી જાય છે. And now today we believe that when you come to the table and you take, friends, we establish a living relationship with Jesus Christ. આપણે જ્યારે આજે પ્રભુ ભોજન લઈએ છીએ ત્યારે આપણે એ સિદ્ધ કરીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત સાથે અમારો ખરો સંબંધ છે. And we renew that relationship. અને એ સંબંધમાં આજે તાજો કરીએ છીએ. And that is why I want to tell you, for everything what we do, we need to attach the right meaning to the form, then it become a blessing to us. એટલે ખરેખર અર્થમાં જ્યારે આપણે ખરો અર્થ ખરો મર્મ દરેક ઈશ્વરની બાબતો સાથે સંકળાવીએ છીએ ત્યારે આપણું જીવન સાર્થક બને છે. And friends, I'll tell you, the Lord will touch you, and the Lord will bless you when you do everything meaningfully and with whole heart. અને ઈશ્વર દેવ બાપ તમને ખરેખર આશીર્વાદિત કરશે જ્યારે ખરેખર સમજીને તમે એમની આજ્ઞાઓ પાળશો. But we need to explain the meaning. You need to understand it. પણ એ જે મીનિંગ જે છે એની પાછળનો અર્થ એ આપણે સમજવાની જરૂર છે. Let me tell you one more example before I go further. It happened in Centenary Methodist Church in Baroda. હું બીજો એક તમને દાખલો કહું કે જે સેન્ટિનરી ચર્ચ બરોડામાં થયો હતો. It was a evening service. I walked into the church. I was supposed to conduct the service, and there was an argument going on between. There was an elderly lady in the church. She and one gentleman had come, and that person wanted to light the candle near the pulpit, and this lady was stopping him and telling him, "Don't light the candle." એક ત્યાં આગળ જે એના જે મેમ્બર ત્યાં હતા, એક સ્ત્રી મેમ્બર, એ પેલા જે બીજા ભાઈને ત્યાં આગળ આવીને અંદર જે પુલપિટ પાસેની એક કેન્ડલ હતી એ સળગાવી હતી અને આ ભાઈ એમને કહી રહ્યા હતા કે ના તમે એવું નહીં કરી શકો. So he had brought the candle. He wanted to light the candle. એ ઘરેથી કેન્ડલ લઈને આવ્યા હતા કે જે એમને સળગાવી હતી. And this lady was, she was taking care of that entire thing. She didn't allow him to do that. અને એ તાની જે સંભાળ લઈને લેનાર જે લેડી હતા, જે ભાઈ હતા, એમને એ નતું કરવા. And he was a Hindu. He was from Hindu background. અને એ વ્યક્તિ હિન્દુ કુટુંબમાં. And then in the meantime I was walking inside. અને એ દરમિયાન સાહેબ અંદર એન્ટર. So then she said, the pastor is coming, you go and talk to him.
એટલે પેલા લેડીએ પેલા ભાઈને એવું કહ્યું કે પાદરી સાહેબ આવશે એમની સાથે So વાત he કરો. came and he asked me, Pastor, he said, Father, can I light this candle on this pulpit? એટલે એમણે આવીને પૂછ્યું પાદરી સાહેબ હું આ કેન્ડલને પુલપિટ આગળ લાઇટ કરી શકું છું? Then I asked him the question, why do you want to light? એટલે એમણે એવું પૂછ્યું કે કેમ તમારે આ સળગાવવું છે? What is the purpose? એનું કારણ શું છે? Then he said, Father, exactly 1 year before, just in front of this church, a severe accident took place of my daughter and she got saved. And I wholeheartedly believe it is Jesus who saved her and gave her life. And in respect to that, I would like to light this candle. એમણે એવું કહ્યું પાદરી સાહેબ 1 વર્ષ પહેલા એક્ઝેક્ટલી મારી ડોટરને ત્યાં આગળ એક્સિડન્ટ થયો હતો અને હું ખરા અર્થમાં એવું માનું છું કે પ્રભુ ઈસુ એમની કૃપા દ્વારા મારી દીકરીનો બચાવ કર્યો હતો. Then I said, okay, go ahead and light. એટલે એમણે કહ્યું જાઓ તારે સળગાવો. So this lady came to me, Pastor, all the pastorate committee members will not leave you. No, you are not supposed to light the candle, she was telling. અને પેલા જે લેડી હતા તાની સંભાળ લેનારા એમણે કહ્યું પાદરી સાહેબ પાસ્ટરેટ કમિટીના સભ્યો તમારું જીવું હરામ કરી નાખશે. This is the problem with the translator. તમને હેરાન કરશે. So I said, that's fine, you don't worry, I will take care of that, but let him light the candle. પાદરી સાહેબ એવું કહ્યું કે ડોન્ટ વરી હું એમને સંભાળી લઈશ તું એમને સળગાવા દે કેન્ડલ. And then, during the service, I asked him, can you stay for the service? એમણે પેલા ભાઈને પૂછ્યું કે અમારી સર્વિસ માટે અમારી જે સભા છે એના માટે તું રહીશ? And the person said, sir, I am very busy, today I don't have time, but next Sunday I will come, he said. એમણે એવું કહ્યું કે આજે નહીં પણ આવતા રવિવારે મારી પાસે સમય શું આવીશ? I said, that's fine. એ સારી વાત છે. And he left. અને જતા રહ્યા. And during the service, I wanted to give the meaning to this candle now. અને એ શહેરની સભા હતી એ દરમિયાન એમણે એ જે કેન્ડલ સળગાવેલી એનો અર્થ સમજાવ્યો. See, now there is a form and there is a meaning. એ જે વસ્તુ હતી એ બાબત હતી એની સાથે એક મીનિંગ હતો. So I told the members of the congregation, we don't light candles like this, but today it is lit only because I explained to them the entire story what has happened. એટલે એમણે એમના સભાજનોને એવું કહ્યું કે આપણે જનરલી આવી રીતે કેન્ડલ સળગાવતા નથી પણ આજે એની પાછળનો એક ખાસ એક રહસ્ય છે એનો એક મુદ્દો છે અને આ બાબત હતી એને લીધે આજે સળગાવવામાં આવી છે. And I told them that this gentleman told me that he will come next Sunday. એમણે કહ્યું કે આજે ભાઈએ સળગાવી આવતા રવિવારે આવવાના છે. And that was over. અને એ વાત પતી ગઈ. But the following Sunday, when I asked, are there any visitors? ત્યારે બીજા રવિવારે એમણે એવું પૂછ્યું કે આજે કોઈ મહેમાન કોઈ છે? And this person stood up. અને એ ભાઈ ઊભા થયા. He was there. એ હતા ત્યાં આગળ. And I told them, see, this is the person who did it last Sunday, and we welcome him, and he attended the service. અને સાહેબે એમને કહ્યું એમના સભાજનોને કે આ જે વ્યક્તિ હતા એમણે ગયા રવિવારે કેન્ડલ્સ લગાવી હતી અને આજે અમે એમને વેલકમ કરીએ છીએ અમારી સભામાં. And after the service, I spoke to him, and actually he was from California. Somewhere he was living somewhere in this place, and he had come for some work, or I don't remember, and he introduced himself to me. અને સભા પછી જ્યારે સાહેબ એમની સાથે જઈને વાત કરી તો એ વ્યક્તિ અહીંયા કેલિફોર્નિયાના કસેટના રહેવાસી હતા ત્યાં આવ્યા. You know what he told me? શું કહ્યું તમે જાણો છો? He said, Father, I liked the service so much. Next Sunday I will come with my daughter. એમણે એવું કહ્યું કે તમારી સભા મને એટલી બધી ગમી કે આવતા રવિવારે હું મારી દીકરી સાથે આવવા માંગુ છું. See how the Lord works. પ્રભુ કેવી રીતે કામ કરે છે? When we attach the right meaning, and things works in a miraculous way. જ્યારે આપણે ખરા અર્થમાં પ્રભુનું કાર્ય કરીએ છીએ ત્યારે પ્રભુ બહુ ચમત્કારિક રીતે કામ કરે And friends, I want to tell you this evening that the Lord is moving mightily outside. I can give examples after examples. Whole night I can give examples. There is no time. Amazing things the Lord is doing amongst the other community people. હું તમને અત્યારે જો દાખલા આપવા બેસું તો આખી રાત નીકળી જાય કે કેવી અજાયબ રીતે પ્રભુ ચમત્કારિક કાર્યો જુદી જુદી જગ્યાએ કરી રહ્યા છે. You don't know what all I have done, I mean, in my ministry, the funeral service I have conducted from some people, from Hindu background. They have accepted Jesus Christ, they have seen Jesus Christ and accepted. Amazing things have happened. ઇવન જ્યારે ફ્યુનરલ સર્વિસીસ જ્યારે થાય છે ત્યારે ઘણા હિન્દુ લોકોએ પ્રભુ ઈસુને જાણે જોયા હોય અને એમનો સ્વીકાર કર્યો એવું બી બન્યું છે. So I just want to tell you, always please attach the right meaning. Tomorrow when you come to the Lord's table, I am preparing, just don't come it for the sake of coming. It is Good Friday. No, don't do it a ritualistic. It is not going to help you anyway. But wait upon the Lord, understand the meaning. It is the commandment given by Jesus Christ, and He has told us, do this as often as you meet in remembrance of me.
એટલે કાલે જ્યારે તમે આવો ત્યારે હું ખરેખર તમારી આગળ વિનંતી કરું છું કે તમારા હૃદયોને તમે તૈયાર કરશો, એનો ખરો અર્થ સમજજો. અને ખાલી ગુડ ફ્રાઇડેના દિવસે આપણે કરીએ છીએ એટલે જ નહીં, પણ પ્રભુ ઈસુએ જે આજ્ઞા આપી છે કે જ્યારે જ્યારે તમે કરો મારી યાદગીરીમાં કરજો, યાદ રાખીને આવજો. Do this in remembrance of me. અમારી યાદગીરીમાં તમે આટલું કરતા રહો. It is very important to remember what Jesus has done. એટલે બહુ અગત્યનું છે કે પ્રભુ ઈસુએ શું કર્યું એ આપણે યાદ રાખીએ. So it is important for us to look back. તો એ અગત્યનું છે કે આપણે પાછળ જોઈએ. It is important to look within. એ અગત્યનું છે કે આપણે અંદર જોઈએ. And it is very important to look ahead. અને એ બી બહુ જ અગત્યનું છે કે આપણે આગળ જોઈએ. Because he is going to come back again. કારણ કે એ પાછા આવવાના છે. So friends, the night Jesus was arrested, I want to tell you, there was a basin and there was a towel. ત્યારે એમને પરસવા હતી અને જ્યારે પકડી લેવામાં આવ્યા ત્યારે એક નાનું ટબ જેવું હતું અને એક ટુવાલ જેવું હતું. And there was a lot of competition among the disciples, and people wanted to come elevate themselves to the higher position, and all these things were happening. અને ચડસી અને કોણ સૌથી વધુ પ્રભુની નજીક આવે, કોણ વધારે ઉપર ચડે, એવી બધી બહુ બાબતો બની રહી છે. So don't think that all these problems are today, but these problems have been prevalent right from the beginning. આવા જે પ્રોબ્લેમ્સ છે આજની જ વાત છે એવું નથી, પણ પહેલાના જમાનાથી આ વાત ચાલી આવી રહી છે. So what is happening in the midst of that? Jesus is taking the basin and started washing the feet of disciples and wiped, and he gave them this lesson. આ બધી બાબતોની વચ્ચે પ્રભુ ઈસુ ઘૂંટણે પડી એમના શિષ્યોના પગ ધોએ છે અને લૂછે છે. See, one important thing I like Jesus says, all through his life he did not keep on washing. He washed and then he went back and sat in his chair. પ્રભુ ઈસુએ આખી જિંદગી એવું કરતા ના રહ્યા, પણ એમને પગ ધોયા, લૂછ્યા અને પછી જઈને એમની ખુરશી પર બેસી ગયા. He went back to his authority. એમની જે હોદ્દો જે હતો એની પર પાછા પહોંચી ગયા. When it was required, he came down. જ્યારે જરૂર પડી ત્યારે નીચે આવ્યા. And he gave the example. અને એમણે ઉદાહરણ આપ્યું, દાખલો આપ્યો. So it is, some of the denominations literally on Maundy Thursday, they literally wash the feet of each other. ઘણી જગ્યાઓએ એ કરવામાં આવે છે કે ગુરુવારના દિવસે એકબીજાના પગ ધોવામાં આવે છે. That is fine, but what I want to tell you, friends, it is our attitudes which is extremely important. એ સારી વસ્તુ છે, પણ એના કરતા વધારે ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે આપણું વલણ. I am greater than you. હું તમારાથી મોટો છું. I have more wisdom than you. મારામાં તમારાથી વધારે ડહાપણ છે. Whatever I say is the final. હું જે કહું એ જ છેલ્લી વાત. These are the problems in the society, in the committee, in Christian, in our committees we face. સમાજમાં કમિટીઓમાં જુદી જુદી જગ્યાએ આ જ પ્રોબ્લેમ આપણે આંખ આગળ આવે છે. So by doing this, Jesus is setting a supreme example that we need to serve in love and also in humility. આ કરવા પાછળ પ્રભુ ઈસુને આશય હતો ને કેવો એમણે જબરજસ્ત આપણી આગળ એક નમૂનો મૂક્યો કે આ આવી રીતે સેવા કરવાનું એક સારી બાબત છે. See, William Carey, the father of modern missions, when they celebrated when bicentennial celebration in India took place, the Indian government they had a special stamp for William Carey. વિલિયમ કેરી કે જે મિશનરી વર્ક માટે જાણીતા છે, એમના 200 વર્ષની જે ઉજવણી હતી એ દરમિયાન ભારત દેશમાં એમના નામની સ્ટેમ્પ તૈયાર કરવામાં આવી. And during that time there was an article in the Indian Witness. અને ઇન્ડિયન વિટનેસ જે ન્યૂઝપેપર હતું એમાં એમના માટેનો એક આર્ટિકલ મૂકવામાં આવ્યો. And I read that article. In the end, someone asked him question, is it not true that you came to this country as a cobbler, as the one who makes the news? Yeah. એટલે કે એ લેખમાં છેલ્લે કોઈ એમને પૂછવામાં આવ્યું વિલિયમ કેરીને કે શું એ સાચી વાત નથી કે તમે આ દેશમાં એક મોચી તરીકે આવ્યા હતા? And he said, I was mending people's shoes. I was repairing people's shoes. અને એમણે એવું કહ્યું કે હું લોકોના બૂટ અને જોડાઓને હું સીવતો હતો. Even you see the kind of humility what he had. And he was the one who translated Bible into various languages. And it is because of him today we have Senate of Serampur, and all our theological degrees are associated in West Bengal University in India. It is all because of William Carey. તમે નમ્રતાનો દાખલો જોઈ શકો છો કે એવા વ્યક્તિએ પણ કેટલી બધી જુદી જુદી ભાષાઓમાં બાઇબલનો અનુવાદ કર્યો અને એના નામની આજે ડિગ્રીઓ અને એની નામની સ્કૂલોમાં આજે ડિગ્રીઓ આપવામાં આવી રહી છે. And he served in all humility. અને એમણે બહુ જ નમ્રતાથી લોકોની સેવા કરી. So friends, during this time this symbolizes, the form is the basin and the towel, but the meaning is serving one another with love and in humility. એટલે એ જે ટબ છે અને જે ટુવાલ છે એ તો એક વસ્તુ છે, પણ એની પાછળનો જે અર્થ છે એ તો સેવાનો અર્થ છે. And secondly, there was a lonely garden. અને બીજી જે એક બાબત હતી એ હતી એકાંત પેલું બગીચો. See, the Son of Man has left the upper room.
અને જે દેવનો દીકરો હતા, માણસનો જે દીકરા હતા, એને ઉપલી મેડીમાંથી આવી ગયા હતા બહાર. And now from upper room he is entering into Garden of Gethsemane. અને ઉપલી મેડીમાંથી તે ગેત્સેમાની વાડીમાં આવ્યા હતા. The Garden of Gethsemane was in Mount Olives. અને ગેત્સેમાની વાડી હતી એ જૈતુનની વાડીમાં હતું. So this is the place where the agony of Jesus started. અને ત્યાં આગળ દેવનો જે અજંપો હતો, એમના જે વ્યથા હતી એ ચાલુ થઈ. You must understand the Garden of Gethsemane, it proclaims the victory over cross. જે ગેત્સેમાની જે વાડી છે એ વધસ્તંભની ઉપરનો જે વિજય હતો એને એ કરે છે. See, human history, it began in a garden. માણસની જે હિસ્ટ્રી હતી એ બગીચામાંથી ચાલુ થઈ The હતી. human sin, it began with a garden. જે માણસનું જે પાપ હતું એ બગીચામાંથી ચાલુ In થયું. Revelation 21, we see that the redeemed will live in a garden city. અને જે આપણે પ્રકટીકરણ 21મા અધ્યાયમાં જોઈએ છે એ પ્રમાણે જેઓ બચાવ પામેલા છે એ લોકો એક આવી વાડીમાં અને એમાં રહેશે. So the man where he sinned and the city in Revelation 21, in between these two is Garden of Gethsemane. અને જ્યાં માણસે પાપ કર્યું અને જ્યાં છેલ્લા જે શહેરમાં રહેશે એની વચ્ચે આ ગેત્સેમાની વાડી આવે છે. And we notice that disciples they slept instead of praying. અને આપણે જાણીએ છીએ તેમ શિષ્યો એ દિવસે પ્રાર્થના કરવાને બદલે ઊંઘી ગયા. And because of that, we see that when Jesus was arrested, all they ran away. અને જ્યારે પ્રભુ ઈસુને પકડી લેવામાં આવ્યા ત્યારે શિષ્યો બધા ભાગી ગયા. And Peter, he cuts the servant's ear. અને પિત્તરે એના જે પેલો સૈનિક હતો એનો કાન કાપી નાખ્યો. And he denied Jesus Christ. અને પ્રભુ ઈસુને નકાર કર્યો. So friends, I want to tell you this evening, if you want to see something happening in your family, in your personal life, in your church, in your nation, the only way is prayer life. જો તમારે ખરેખર તમારા જીવનોમાં, તમારા કુટુંબમાં અને તમારા સમાજમાં કંઈક ફેર પાડવો હોય તો એના માટે પ્રાર્થનાની બહુ જરૂર છે. Only way is prayer. એક જ રસ્તો છે ને એ તો You પ્રાર્થના. pray and you see how the things will fall in its place. તમે પ્રાર્થના કરો અને જુઓ કે કેવી રીતે બાબતો એક પછી એક એમની જગ્યામાં પડવા માંડે છે. Elijah, because he was a man of prayer, he proved that Jehovah is the true God and Baal is the false god. એલિયા જે ખરેખર પ્રાર્થનાવાદી હતો એણે પ્રૂવ કર્યું અને સચોટ રીતે કે ખરો દેવ કોણ છે અને બાલ જે ખોટો દેવ હતો. And Samuel says, if I don't pray, I am sinful in the sight of the Lord. અને સેમ્યુઅલ એવું કહે છે કે હું જો પ્રાર્થના ના કરું તો પ્રભુની આગળ હું પાપી ઠેરું છું. Nothing will happen if you don't pray. જો તમે પ્રાર્થના નહીં કરો તો કશું જ નહીં થાય. And if you start praying, some things will happen. અને જો પ્રાર્થના ચાલુ કરશો તો કશું થવાનું ચાલુ થશે. In Madras, a couple of years before, these ladies in the afternoon time, they got together and they started they started praying together because in the afternoon they did not have anything to do, and they came together and started praying. મદ્રાસમાં અમુક જે સ્ત્રીઓ હતી એમની પાસે બપોરે કશું જ કરવાનું નહોતું, સમય હતો, એટલે એ લોકોએ જોડે ભેગા થઈને પ્રાર્થના કરવાનું ચાલુ કર્યું. And like that, I want to tell you, friends, more than 10,000 small groups and house churches they started. અને એ રીતે 10,000 જેવા નાના નાના ગ્રુપ અને નાના નાના ચર્ચ ચાલુ થયા. And today I will tell you, in Methodist Church, we stopped the work in Andaman and Nicobar. Before coming to this place, I visited that place. The rest of the other bishops, we all visited that place. I want to tell you, we are starting a new conference. At present, already we have established 20 churches in Andaman and Nicobar. અંદામાન નિકોબારના જે ટાપુ છે ત્યાં આગળ હમણાં એ બિશપ સાહેબ અને બીજા બી ઘણા બિશપો ત્યાં ગયા અને જોયું કે ત્યાં આગળ એટલું બધું કામ થઈ રહ્યું છે 20 ચર્ચીસ, એટલે હવે ત્યાં કોન્ફરન્સ ચાલુ કરવામાં આવી છે. So what I am trying to tell you is there are people, they are intercessory prayer warriors, they are praying for all these things. જે મધ્યસ્થીની પ્રાર્થના કરનાર જે પ્રાર્થનાવાદીઓ છે આ બધી બાબતો માટે તેઓ પ્રાર્થના કરી રહ્યા છે. So friends, this is very, very important thing. This garden invites us for the prayer life. જે વાડી છે, જે બગીચાની વાત છે, એ આપણને પ્રાર્થના માટે આમંત્રણ આપી રહી છે. See, one thing I like among the Hindu community is when I go to their house, I see they have a separate room for their god and goddesses, a temple, in their house itself. હિન્દુ કમ્યુનિટીમાં જ્યારે સાહેબ મુલાકાતે જાય છે ત્યારે એવું જોઈએ છે કે એમના ઘરોમાં એક ખૂણામાં એમના માટેનું એક મંદિર જેવું બનાવવામાં આવ્યું છે. Separate room. આખો રૂમ જુદો હોય છે. How many of us we have our Gethsemane? આપણામાંના કેટલાની પાસે એવી વાડી છે? How many of us we have a place in our home where we can go and we can pray? આપણામાંના કેટલાના ઘરે એવી જગ્યા છે કે જ્યાં જઈને આપણે એકાંતમાં પ્રાર્થના કરી શકીએ. We have all kinds of room, we have everything in our house, but we don't have place for prayer.
આપણી પાસે બધી જ જાતના રૂમો છે, બધી જ સગવડો છે, પણ એવી એક જગ્યા નથી કે જ્યાં આપણે જઈને પ્રાર્થના કરીએ. So friend, the Garden of Gethsemane is inviting us, for the prayer life. જે ગેથસેમાની વાડી છે, આપણે પ્રાર્થનાના જીવનોને માટેનું એક આમંત્રણ આપી રહી છે. And after that, Jesus says, "Come on, let's go." અને પછી પ્રભુ શું કહે છે કે ચાલો. And where did he go? અને એ ક્યાં ગયા? He went to the cross. અને વધસ્તંભ પર ગયા. He got the courage. એમને હિંમત મળી, He got the strength. એમને શક્તિ મળી, And then he moved to the cross. અને એ વધસ્તંભ ઉપર ગયા. And also I want to tell you, there was a costly cup. અને એક બીજી જે બાબત હતી એ તો જે પ્યાલો હતો એ. And the cup invites us to yield us to God's will. અને જે પ્યાલો છે એ તો પ્રભુની ઈચ્છાને સ્વીકારવાનું આપણને આમંત્રણ આપે See, છે. the disciples, as I told you yesterday, one wants to sit at right and one wants to sit at left. They want power, they want authority, they want position, they want name, they want fame, all these things. અને જે શિષ્યો હતા તેઓ એમાંના એકને જમણા હાથે બેસવું હતું પ્રભુના, બીજાને ડાબે હાથે બેસવું હતું, પદવીઓ જોઈતી હતી, માન જોઈતું હતું, હોદ્દા જોઈતા હતા. See, whether it's any church or anybody, when we lift ourselves, Jesus will not work there. કોઈ બી ચર્ચ હોય પણ જ્યારે આપણે આપણી જાતને ઊંચા કરવા જઈશું તો પ્રભુ ત્યાં કામ નહીં કરે. So many times nothing happens in the church because we lift up, we exalt ourselves. ઘણીવાર એટલે જ ચર્ચમાં ઘણીવાર કામ ના થઈ શકે કારણ કે આપણે પોતાની જાતોને ઊંચી કરવા. And Jesus says, when I am lifted, I will draw all men to me. અને પ્રભુ એવું કહ્યું છે કે જ્યારે મને ઊંચો કરવામાં આવશે ત્યારે આખી માણસ જાતને મારી તરફ આકર્ષશે. When I am lifted, જ્યારે મને ઊંચો કરવામાં આવશે. see, choir members, if you lift yourself, you can't draw anybody. જો તમે તમારી જાતને ઊંચી કરશો તમે બીજા કોઈને ઊંચા નહીં And કરી if શકો. pastors lift themselves, Jesus cannot draw anybody. જો પાસ્ટર્સ પોતાને ઊંચા કરે તો એ બીજાઓને નહીં ઊંચા કરી શકે. So when we lift Jesus Christ, પણ જ્યારે આપણે પ્રભુ ઈસુને ઊંચા કરીએ He will draw. તો એ બીજાઓને આકર્ષે. And He will draw to Himself. અને એ એમની પોતાની તરફ આકર્ષે. And He will not draw to anybody. He will draw to Himself, and people will become living relationship. They will establish, and the church multiplies. અને જ્યારે એ પોતાની તરફ આકર્ષે ત્યારે બીજા કોઈની તરફ નહીં પણ એમની પાસે લોકો આવશે અને ખરા અર્થમાં ચર્ચમાં જીવન આવશે. So my brothers and sisters, I will tell you that it is very difficult to understand how to find God's will. એટલે બહુ અઘરી બાબત છે આપણા લોકો માટે કે પ્રભુની ઈચ્છા શું છે આપણે જાણીએ. You see, each step, whether it is God's will or not God's will, how will you come to know? દરેક પગલે આપણે કેવી રીતે જાણીશું કે આ પ્રભુની ઈચ્છા છે કે આ નથી? It is not that Jesus has revealed myself and said this is God's will, you do like that. In my life it has not happened. એમની લાઈફમાં તો નથી થયું કે ભાઈ મને કોઈ કહ્યું, પ્રભુએ કહ્યું કે આ મારી ઈચ્છા છે, આ મારી. But I want to tell you, friends, when we constantly walk with the Lord, when we have deeper relationship with the Lord knows everything and He will help us to go through. પણ જ્યારે આપણે પ્રભુની સાથે ચાલીશું, જ્યારે આપણે પ્રભુની નજદીક રહીશું ત્યારે તમને સઘળી બાબતોને એ બધી બાબતોની સમજણ એ તમને આપશે. See, because of our human beings, many times we may take the wrong decisions, but I will tell you, the Lord is with us all through. આપણે ઘણીવાર માણસની રીતે આપણે ઘણીવાર ખોટા નિર્ણયો લઈએ છીએ પણ મારે તમને એ કહું છું કે પ્રભુ હંમેશા આપણી સાથે છે. But this costly cup, it reminds yielding to God's will. પણ આ જે પ્યાલો છે જે બહુ મોંઘો કહેવાય એવી જાતનો જે પ્યાલો છે એ આપણે પ્રભુની આજ્ઞાધીનતામાં લઈ જાય. When you see, the Satan brought all temptations to Jesus in the Garden of Gethsemane. શૈતાન પ્રભુની ઉપર જુદી જાતના પરીક્ષણ લાવ્યો તો ગેથસેમાની વાડીમાં. And the salvation, I would say that the whole the project of salvation was hanging in the Garden of Gethsemane. તારણની જે યોજના હતી જાણે ગેથસેમાની વાડીમાં હાલી ગઈ. See, because Satan must have brought temptation. Look at your disciples, they all ran. શૈતાન એમની આગળ પરીક્ષણ લાવ્યો કે જો તમારા શિષ્યો તો બધા ભાગી ગયા. They were supposed to be with you and nobody is there with you. તમારી સાથે હોવા જોઈએ પણ અત્યારે તમારી સાથે કોઈ નથી. And they see, how your sweat is falling in the form of blood. તમારો પરસેવો જુઓ લોહીના ટીપાની જેમ પડી રહ્યો છે. And you are scared. અને તમે બીવો છો. Probably you are not the right person. કદાચ તમે સાચા ખરા વ્યક્તિ નથી. You are not the Messiah. તમે કદાચ મસીહા નથી. Maybe somebody else. કોઈ બીજું હોય. So leave this. આ જવા દો. There might be all these temptations. આવી બધી બાબતો ઈસ પ્રભુ સાથે બની હોય. Because Jesus offered the prayer, remove this cup. પ્રભુ ઈસુએ પ્રાર્થના કરી હતી કે આ પ્યાલો મારી આગળથી દૂર કરો. So that was a very costly cup. Sufferings, agony, pain, insult, all these things. એટલે એ જે પ્યાલો હતો એ બહુ મોંઘું હતું કે જેમાં અપમાન અને જેમાં દર્દ અને આપણા બધાના પાપો સમાયેલા હતા. But when Jesus prayed, Lord, it is not my will,
but it is your will. પ્રભુ વિશે પ્રાર્થના કરી કે પ્રભુ મારી નહીં પણ તમારી ઈચ્છા. If it is your will, yes, I'm go. If it is your will that I'm ready to die, when he offered that prayer, I would say that all Satan's plans, everything were completely destroyed. ત્યારે પ્રભુ ઈસુ એવું કહ્યું કે પ્રભુ તમારી ઈચ્છા પૂર્ણ થાવ ત્યારે શૈતાનની બધી યોજનાઓ નષ્ટ થઈ ગઈ. Completely it was destroyed. સંપૂર્ણપણે નાશ. So friends, it is not our will, it is God's will. આપણી ઈચ્છા નહીં પણ પ્રભુની ઈચ્છા. When we offer that kind of prayer, things will go in the right direction. જ્યારે આપણે આવી જાતની પ્રાર્થનાઓ કરવા માંડીશું ત્યારે આપણું જીવન સાચી So દિશામાં this આગળ વધશે. costly cup, it invites us to yield to God's will. પ્રભુની ઈચ્છાને આપણે પાળીએ અને માનીએ એ આ કપ આપણને દેખાડે છે. And also there was a hypocritical kiss. અને દંભી જે ચુંબન હતું એ પણ આપણી નજર આગળ છે. You know, Judas came and he kissed Jesus. યહૂદા પ્રભુની આગળ આવીને એને ચુંબન આપે છે. So this shows our inner life and outer life. એ આપણું અંદરનું અને બાહ્ય જીવન આપણને દેખાડે છે. And he did it and he betrayed his master. અને ચુંબન આપ્યું પણ એના દગો કર્યો એમના માલિકને. What a betrayal. કેવો દગો. You see the difference between Peter and Judas? જે પિત્તર અને યહૂદા વચ્ચેનો તફાવત તમે જોઈ શકો છો. You know, there's a vast difference. બહુ જ મોટો તફાવત છે. I don't know why nobody has named Judas as their children. કોઈના છોકરાઓ જુડસ નામમાં આજે આજ સુધી યહૂદા આપવામાં આવ્યું નથી. You can ask me also that question. Why you did not name? કેમ તમે એમને પૂછી શકો છો કે કેમ એવું નામ નથી આપતા. You know the meaning of Judas? યહૂદાનો મીનિંગ ખબર છે? The meaning of Judas is praise the Lord. યહૂદાનો મીનિંગ છે પ્રેઝ ધ લોર્ડ. The meaning of Judas is praise the Lord. યહૂદાનો મીનિંગ છે પ્રેઝ ધ લોર્ડ. પ્રભુની સ્તુતિ થાવ. See, the Peter also betrayed Jesus. પિત્તરે પણ પ્રભુનો વિશ્વાસઘાત કર્યો હતો. But when he realized, he went out and he wept bitterly and he came back to Jesus. પણ જ્યારે એનો ખરો અહેસાસ થયો ત્યારે બહાર જઈને ખૂબ જ રડ્યો અને પાછો પ્રભુની પાસે આવી He ગયો. came back to Jesus. પ્રભુની પાસે પાછા આવી ગયા. And then we see in the tradition, you know, when it came, Peter, when upside down he was crucified and he became a martyr. ત્યારે પિત્તરની આપણે આગળની લાઈફ જ્યારે આપણે જોઈએ છે એનું જીવન ત્યારે એને વધસ્તંભ પર ઊંધો લટકાવવામાં આવ્યો હતો અને એ રીતે પ્રભુને માટે શહીદ થઈ ગયા. But you know what Judas did? પણ યહૂદાએ શું કર્યું? He took those silver coins એણે પેલા સિક્કા લીધા and those coins were burning. અને જાણે બળતા હતા. He could not hold them. એ પકડી ના શક્યો. And Judas, instead of coming to Jesus, he is going to the religious authorities and the Pharisees. અને પ્રભુ ઈસુની પાસે આવવાને બદલે એ પાછો ફરોશીઓ અને સાદુકીઓની પાસે And he is telling them, I have betrayed an innocent person. અને ત્યારે એવું કહે છે કે મેં એક નિર્દોષ વ્યક્તિને દાગો કર્યો છે. I have betrayed him. મેં એનો વિશ્વાસઘાત He's an કર્યો. innocent person. એ તો બહુ નિર્દોષ છે. And he threw the money. અને એના પૈસા નાખી દીધા And he went and he committed suicide. અને એણે જીનાપઘાત કર્યો. Still Jesus was there. પ્રભુ ઈસુ તો હતા. Procession was going on. ત્યાં આગળ ત્યાં ચાલી રહેલું સરઘસ. Jesus was carrying his cross and is walking to Calvary. પ્રભુ ઈસુ એમનું વધસ્તંભ ઉંચકીને કાલ્વરી તરફ જઈ And રહ્યા. I will tell you, friends, if Judas would have come back to Jesus and asked Jesus forgiveness, I will tell you, Jesus would have put his cross and hugged him and said, you are my disciple. પ્રભુ ઈસુની પાસે જો યહૂદા આવ્યો હોત અને જો માફી માંગી હોત તો મને ખાતરી છે કે પ્રભુ એને ગળે વળગાડીને કહ્યું હોત કે હા તું મારો ખરો શિષ્ય છે. And he would have been a great person in the kingdom of God. અને પ્રભુ ઈસુના જે રાજ્ય છે એમાં એ બહુ મહાન વ્યક્તિ બની One શકે. person repented, another person did not repent. એક વ્યક્તિએ પસ્તાવ કર્યો બીજાએ ના કર્યો. One person and he repented in a wrong place. He went to the religious authorities and repented there, which is wrong. We need to repent in the presence of God. એ વ્યક્તિએ પસ્તાવો કર્યો પણ ખોટી જગ્યાએ ખોટી વ્યક્તિઓની સામે કર્યો. આપણે ખરી રીતે જો પસ્તાવો કરવો હોય તો પ્રભુની હાજરીમાં આવવું જોઈએ. And that is the difference between both of them. અને એ એક બે વચ્ચેનો તફાવત છે પિત્તરના યહૂદા વચ્ચેનો. So friends, this hypocritical kiss, you know, it shows our inner life and our outer life. એ જે દંભી જે ચુંબન હતું યહૂદાનું એ આપણું આંતરિક અને બાહ્ય જીવન વચ્ચેનો તફાવત છે. And I request my community, you know, let us be very, very careful when we talk to others, when we deal with the people. Many times, you know, we say one thing and inside we do another thing. આપણે જ્યારે એકબીજાની સાથે વાત અને વ્યવહાર કરીએ ત્યારે હું ખાસ તમને કહેવા માંગુ છું કે તમે જે અંદર હોય એ ખરું થવા દો અને એ સારું થવા દો. જુદી રીતનું ના વાત કરો, જુદું ના બોલો. And finally, I want to tell you, there was a useless sword. અને છેલ્લે જે બાબત વસ્તુ જે દેખાડવા માંગે છે એ તો એક નકામી તલવાર. And I mean, it is a useless sword.
નકામી હતી એ તલવાર. Don't you think that it was not possible for Jesus to invite the angels and they would have come in legends and taken care of him? તમને આપણને ખબર છે કે જો પ્રભુ ઈસુ ધારતે તો આખું રાજ્ય સ્વર્ગનું સૈન્ય આવીને દૂતોનું એમની પાસે એમનું તે કરી So શકે. Peter used the sword. પિત્તરે પેલી તલવાર વાપરી નકામી. And instead of surrendering, he's declaring the war. અને શરણે જવાને બદલે જાણે કે લડાઈનું બળ એક પોકાર્યું. He is completely depending upon the arm and upon the flesh. અને એ જે છે પોતાનો દૈહિક જે વાના એની ઉપર એ નિર્ભર And he slept when he was supposed to pray. અને જ્યારે પ્રાર્થના કરવાની હતી ત્યારે ઊંઘી ગયો. And he talked when he was supposed to listen. અને જ્યારે સાંભળવાનું હતું ત્યારે બોલતો રહ્યો. And all things he went, all wrong things he did. અને બધી ખોટી વાતો એણે કરી. And this sword, it indicates who is our enemy. અને આ જે તલવાર છે એ આપણને દેખાડે છે કે આપણો દુશ્મન કોણ છે. So Apostle Paul says our fight is not against the flesh and blood, against the principalities, against the authorities, against the rulers of this dark world. એટલે જે પાઉલ છે આપણને કહે છે કે આપણી જે લડાઈ છે એ હવે આપણા દેખીતા કોઈ એની સામે નથી, પણ એ એક સ્વર્ગ આકાશમાંના અંધકારના અધિકારીઓ. અંધકારના અધિકારીઓ સામે અમારી લડાઈ છે. You remember I was telling you about the principle, the word I was explaining to you, and I said the third definition. I do remember the system, word system. You do remember? યાદ છે તમને? Okay. Against that. જે આપણે વાત કરી હતી કે જે જગ જે છે કે જે પાછળની વ્યવસ્થા રૂપી જે છે શૈતાનની વ્યવસ્થા એની સામે આપણી લડાઈ. See, it is against the dark forces of evil. જે બધા અંધકારના જે એ છે એમની વાના એની સામે આપણી લડાઈ. But actually it is not against the we are not supposed to fight against each other, but against the dark forces of the evil. આપણે એકબીજાની સાથે લડવાને બદલે એ વાનાઓને એ શત્રુઓ સામે લડવાની જરૂર છે. And it is very sad, friends. I want to tell you that you must know that each one of us have been created very specially in God's image. હું તમને કહેવા માંગુ છું કે આપણે એક જણ પ્રભુની પ્રતિમા પ્રમાણે ઘડવામાં આવ્યા છે. Every single person એક જણ precious in the sight of the Lord. દરેક જણની કિંમત છે પ્રભુની નજરમાં. Whether you are old or young, તમે જુવાન હોય કે whether you are healthy or unhealthy, કદાચ નબળા હોય કે we are precious in the sight of the Lord. પ્રભુની નજરમાં આપણી બહુ જ કિંમત છે. And He has created us. એમણે આપણને બનાવ્યા છે. And when I am doing harm to you, I am actually going against God, because I am going against His creation. અને જ્યારે હું તમારી વિરુદ્ધ કંઈ કરું છું ત્યારે હું પ્રભુની વિરુદ્ધ કરું છું, કારણ કે તમે એમની કૃતિ છો. Because I need to see Jesus in your life. તમારા જીવનમાં મારે પ્રભુ ઈસુને જોવાની જરૂર But છે. when I am doing harm to you, I am harming Jesus. પણ જ્યારે હું તમને હાનિ પહોંચાડું છું ત્યારે હું પ્રભુ ઈસુને હાનિ Because you have પહોંચાડું છું. been created in His image. કારણ કે તમે એમની પ્રતિમા પ્રમાણે ઘડવામાં આવ્યા છો. That is why He says our fight is not against flesh and blood, એટલે આપણા જે દૈહિક છે એની સામે આપણી લડાઈ નથી, જૈવિક સામે લડાઈ નથી, but against the principalities of this dark world. પણ અંધકારની સત્તાઓ સામે આપણી લડાઈ. So friends, the night Jesus was arrested, there was a basin and a towel which invites us to serve and love one another. એટલે જે રાતે પ્રભુ ઈસુને પકડાવી દેવામાં આવ્યા એ દિવસે ટુવાલ હતો અને એક જે ટબ હતું એ આપણને નમ્રતા. And there was a lonely garden which invites us for the prayer life. અને એક વાડી હતી જે એકાંત ભરી હતી જે આપણને પ્રાર્થના રૂપી જીવન ભણી દોરે છે. There was a costly cup which invites us to yield to God's will. અને એ જે પ્યાલો હતો એ પ્રભુની આજ્ઞાને અને એમની ઈચ્છાને સ્વીકારવાનું આપણને આહ્વાન આપે છે. And there was a hypocritical kiss which reminds us our inner life and outer life. અને એક જે દંભી ચુંબન હતું એ આપણું આંતરિક અને બાહ્ય જીવન આપણને દેખાડે છે. And there is a useless sword which reminds us who is our real enemy. અને જે નકામી તલવાર હતી આપણો ખરો શત્રુ કોણ છે એ દેખાડે છે. And friends, the time has come, we need to respect one another and honor one another. અને એ સમય આવી ગયો છે કે આપણે એકબીજાને ઓળખીએ, સમજીએ, એકબીજાની કદર કરીએ. And let me conclude with one example. એક દાખલો આપીને હું બંધ કરીશ. This is when Mother Teresa died, this example had come in the newspaper. ત્યારે મધર તેરેસા ગુજરી ગયા ત્યારે આ એક દાખલો એ ન્યૂઝપેપરમાં આપવામાં આવ્યો હતો. See, once some news reporters, they went to Mother Teresa and asked a question to Mother Teresa. Can you tell us some very happy or very joyful moments of your life? ન્યૂઝ રિપોર્ટરે મધર ટેરેસા આગળ જઈને કહ્યું કે તમે અમને એવું કહી શકો કે તમારા જીવનની કોઈ બહુ આનંદદાયક કોઈ બાબત એ તમે જણાવી શકો? So Mother Teresa said, I have so many incidents like that, but they said, can you just tell one? મધર ટેરેસા કહે છે એવા તો બહુ બધા કિસ્સાઓ છે, તો પહેલા એવું કહ્યું કે એક તમને કહો. So Mother said that at one time
you know, a leper who was dying, he was almost on the deathbed, he was dying, and this leper was on Mother Teresa's lap. એટલે એમણે એવું કહ્યું કે એક જે લકવાગ્રસ્ત માણસ હતો એ મરણ પથારી હતો ને એમના ખોળામાં હતો. And she said the statement what he made, that moment is very precious for me. અને એ વ્યક્તિએ જે છેલ્લું જે વાક્ય કહ્યું એ મારા માટે બહુ અગત્યનું. So the leper, he made a statement on his deathbed, lying on Mother Teresa's lap. He said like this. એ જે લેપર માણસ હતો જે લકવાગ્રસ્ત એણે મધર ટેરેસાને આ પ્રમાણે કહ્યું. He said that all these years I lived like an animal, but now I am dying like an angel. એ વ્યક્તિએ મધર ટેરેસાને એવું કહ્યું કે અત્યાર સુધી હું પ્રાણીની જેમ રહ્યો પણ આજે એક સ્વર્ગદૂતની માફક હું મરી રહ્યો છું. I am dying like an angel. હું એક સ્વર્ગદૂતની માફક મરી રહ્યો Every છું. single person is precious in the sight of the Lord. દરેક વ્યક્તિ પ્રભુની નજરમાં કિંમતી છે. And the Christian community, we need to go and tell people that you are so precious in the sight of the Lord, and you know, then you see the amazing things will happen. આપણે દરેક ખ્રિસ્તી વ્યક્તિઓએ બહાર જઈને બીજાઓને કહેવાની જરૂર છે કે પ્રભુની નજરમાં તમે કેટલા કિંમતી છો તો પછી પ્રભુના રાજ્યની વૃદ્ધિ So થવા instead માંડી. of putting them down, let us help them to come up. એમને નીચા પાડવાને બદલે આપણે એમને ઉપર ઉઠાવીએ. So friends, you know, you can do ministry in various ways. તમે જુદી જુદી રીતે મિનિસ્ટ્રી કરી શકો છો. Maybe a smile, you know, if you give a smile to somebody else, their day is brightened up. તમે ખાલી કોઈની સામે હસશો તો બી તમે એમના જીવન એમના દિવસને ખુશાલી ભરી Maybe a good morning over the phone will brighten up somebody's days. તમે Someone's ખાલી days. તમે કોઈને ફોન ઉપર ગુડ મોર્નિંગ કહેશો તો બી એમનો દિવસ સુધરી જાય. You can pray for people. તમે બીજા માટે પ્રાર્થના કરી શકો છો. Give an encouragement word for them. ઉત્તેજનદાયક શબ્દો બોલી So શકો in છો. various ways you can participate જુદી in જુદી this રીતે તમે ministry. પ્રભુના કાર્યમાં ભાગ લઈ શકો. Then I will tell you, my friends, we will have so many surprises in heaven. When you go there, you will never know the people. They will say, because of you I am here. અને તમને એટલી બધી સરપ્રાઇઝીસ મળશે જ્યારે પ્રભુના રાજ્યમાં તમે જશો તો ઘણા બધા તમને અહીં કહેશે હું તમારે લીધે આજે સ્વર્ગમાં છું. And may God bless you. ઈશ્વર તમને આશીર્વાદ આપે. Let's pray. પ્રાર્થના. પ્રભુજી, આ સમયને માટે તમારો ખૂબ ખૂબ આભાર માને છે. તમે પવિત્ર પ્રભુ છો. વચન આપનાર અને વચન પાળનાર પ્રભુ તમે છો. અને પ્રભુ, તમારાથી નિરાળા રહીને અમે કશું જ કરી શકતા નથી. તમારો વચનને માટે એ પવિત્ર આત્માથી તમારો અંતઃકરણથી આભાર માનીએ છીએ. આજે તમે પ્રત્યેક વ્યક્તિની સાથે વ્યવહાર કરી છે પ્રભુ. અમને સહાયતા કરો. દરેક વ્યક્તિને તમે યુઝ કરો તમારા મહિમાને માટે. ફરીથી પ્રભુ આ સંગતને માટે તમારો ખૂબ ખૂબ આભાર માને છે. આ દરેક વ્યક્તિઓને પ્રભુ તમારા હાથમાં સોંપાવીએ છીએ. તમે તેઓને સંભાળો. તમારા મહિમાને માટે તેઓને વાપરો. આભાર માનતા પ્રભુ અમે સર્વને તમારા હાથમાં સોંપીએ છીએ. આ પ્રાર્થના ધન્ય ઈસુના નામમાં સાંભળો અને માન્ય કરો. ખૂબ જ સુંદર વચનો માટે દેવ બાપનો અને પ્રભુના સેવક વિશ્વબંધુ સર્વનો ખૂબ આભાર માનીએ છીએ. ફરી અને બહુ જ આપણને ચેલેન્જિંગ શબ્દો આપણી નજર આવી રહ્યા છે અને હું આશા રાખું છું કે ચેલેન્જ આપણે સ્વીકારી. હું આપણા દાનો પ્રભુની આગળ લાવવાની વિનંતી કરું છું અને નટુ અંકલ વિનંતી કરીશ કે એનું ગીત પ્રભુની આગળ ઓફરિંગ લાવે અને એ પછી હું કંચન આંટીને વિનંતી કરીશ કે દાના પર પ્રાર્થના કરાવે અને પછી બિશપ અનિલ અને છેલ્લો આશીર્વાદ માંગશું પ્લીઝ.
નથી ના માહિત નથી. હાલેલુયા. नील गगन
આપણે પ્રાર્થનામાં લઈએ. હે સર્વશક્તિમાન ઈશ્વર પિતા, આજના ભલા ગુરુવારે જ્યારે તારા સેવક મારફત અમારા હૃદયને વિધિ કાઢે એ રીતે એમણે જે તમારા વચનો અમને સમજાવ્યા છે એના માટે તમારો પુષ્કળ પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. ખાસ એ વચનો અમારા જીવનમાં ફળદાયક નીવડે, 100 ગણા ફળો આપે એવું તમે આપીજો પ્રભુ. અમે તમને શું આપીએ? આ સર્વ તમારું આપેલું છે. એ તમારા આપેલામાંથી અમે જે કંઈ લાવ્યા છે પ્રભુ તમે સ્વીકાર કરો, તમારા સેવાને અર્થે વપરાય એવું તમે થવા દેજો. એ જ પ્રભુ તારા નામથી માગીએ છીએ. થેન્ક યુ. ઓ આકાશમાં તમારું નામ પવિત્ર નામ, તમારું રાજ્ય જેમ આકાશમાં તેમ પૃથ્વી ઉપર તમારી સૌ પૂરી કરો. દિવસની અમારી રોટલી આજે અમને આપો. જેમ અમે અમારું નિર્માણ કર્યા છે તેમ તમે અમારું ઋણ અમને માફ કરો. અને પરીક્ષામાં ન લાવો, રાજ્યમાં છૂટકો કરો. કેમ કે રાજ્ય તથા બળવાન સર્વકાળ સુધી તમારા છે. હવે આપણા તારણહાર પ્રભુ યેસુ ખ્રિસ્તની મહાન કૃપા, ઈશ્વર પિતાનો દિવ્ય અને અનુપમ પ્રેમ, પ્રભુ પવિત્ર આત્માની શાંતિ, સંગત, આનંદ આપણી સાથે, પ્રભુના સર્વલોકની સાથે હમણાંથી સદા સર્વદા રહો. આમેન. ક્રિસ્તની સુંદરતાને બધા જમીને જોજો. અનાઉન્સમેન્ટ. હા.